નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રકરણ નંબર 14 ઉર્જાના સ્ત્રોતોનો ઓનલાઈન લેક્ચર નંબર 5 નો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. વેટેજ એનું જે 1+3 એટલે કે સેક્શન ડી ની અંદર 3 માર્કનો એક પ્રશ્ન ફરજિયાત સ્વરૂપે પૂછાવાની શક્યતા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણી બધી મૌલિક પ્રશ્નોની ચર્ચા કરી. આજે ખૂબ જ ઉપયોગી પ્રશ્નોની આપણે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલા છે સમુદ્રમાંથી ઉર્જા મળે છે. સમુદ્રમાં 3 પ્રકારની ઉર્જા આપણને મળે છે. પછી જોઈશું આપણે ભૂતાપીય ઉર્જા, જમીનના પેટાળમાંથી કેવી રીતના આપણને ઉર્જા દ્વારા આપણે વિદ્યુત પ્રાપ્ત કરી શકીએ છીએ. અને ન્યુક્લિયર ઉર્જામાંથી પણ આપણે કેવી રીતના વિદ્યુત ઉર્જા પ્રાપ્ત કરી શકીએ છીએ. સૌથી પહેલા આપણે જોઈશું કે સમુદ્રમાંથી ઉર્જા તો આપણે 3 પ્રકારે મળે છે. એક ભરતી ઉર્જા, બીજું છે તરંગ ઉર્જા અને ત્રીજું છે આપણે સમુદ્ર તાપી ઉર્જા. બરોબર, સમુદ્ર તાપી ઉર્જા. તો સૌથી પહેલા આપણે ભરતી ઉર્જાની આપણે વાત કરીશું કે ભરતી ઉર્જામાંથી કેવી રીતના આપણે વિદ્યુત પ્રાપ્ત કરી શકીએ છીએ. સૌથી પહેલા તો કે ભરતી એટલે શું? તો ભરતીના જોડે જોડે એક શબ્દ રહેલો છે કે ઓટ. બરોબર છે. ભરતી એટલે શું કે ભરતીમાં આપણે જોયું છે કે 15 દિવસ સમુદ્રની અંદર ભરતી આવે એટલે સમુદ્ર કિનારા તરફ આગળ આવે. અને ઓટ એટલે 15 દિવસ ધીરે ધીરે એ દરિયો કિનારાથી પાછો પડે. હવે આવું કેમ થતું હશે? તો સૌથી પહેલા છે કે ચંદ્ર, આપણી નજીકનો ગ્રહ કયો? ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે આ જે સમુદ્ર છે એ સમુદ્રની અંદર ભરતી અને ઓટ આવે છે. તો એ 15 દિવસ, કયા દિવસે 15 દિવસે ભરતી આવે, કયા દિવસે ભરતી ઓટ આવે? આપણે જોઈએ છીએ કે 30 દિવસનો મહિનો હોય છે. એની અંદર જુદી જુદી તિથિ હોય છે. તમારા માતા પિતાને પૂછી શકો છો. એકમથી માંડી, એકમ, બીજ, તિથિથી માંડી કરી સુદ પક્ષથી એકમ, બીજ, તીજ, ચોથ, પૂનમ, એ પૂનમ સુધીના જે 15 દિવસ હોય છે એને સુદ પક્ષ કહેવામાં આવે. હવે સુદ પક્ષ કેવી રીતના ખબર પડે? તો આપણે જોઈએ છીએ કે ચંદ્રને રોજ ધીરે ધીરે સમય મોટો થતો હોય. બરોબર છે, એને સુદ પક્ષ કહેવાય. અને પૂનમના દિવસે સૌથી મોટો હોય છે. પછી પૂનમ પછી એકમ આવે, વદ એકમ, વદ બીજ. વદના જે 15 દિવસ હોય એમાં ધીરે ધીરે ચંદ્ર નાનો થતો જાય અને અમાસના દિવસે ગાયબ થઈ જાય. તો આ સુદ પક્ષ અને વદ પક્ષ એ તમે હવે શીખી ગયા છો. બરોબર, તમારા માતા પિતા સાથે પણ પાસેથી તમે માહિતી મેળવી શકો છો. તો આ જે સુદ પક્ષની અંદર જેમ કે એકમ, બીજ, તીજ આવે, પૂનમના દિવસે હાઈએસ્ટ શું કરે છે કે સમુદ્ર કિનારા તરફ આવે છે અને પછી ધીરે ધીરે હાઈએસ્ટ પાછો જાય અમાસ આવે એટલે. તો એ પાણી આગળ આવે છે અને પાછળ જાય છે. તેમાંથી આપણે ઊંચા ભેદ કરી શકાય છે કે ચંદ્રના ગુરુત્વાકર્ષણને કારણે આમ થાય છે. જળના ચઢાવ ઉતાર, ચઢાવ અને ભરતી કહેવાય, ઉતારને ઓટ કહેવામાં આવે છે. અને સમુદ્રની સપાટીના સ્તરમાં ફેરફારની આ ઘટનાને આપણે ઓટ અથવા ભરતી તરીકે ઓળખવામાં આવે છે. તો આ જગ્યાએ સમુદ્રની જગ્યાએ આપણે સાંકળો બંધ અથવા ડેમમાંથી અને એમાંથી જે ભરતી ઉર્જા છે, ઓટ ઉર્જા છે, એમાંથી આપણે વિદ્યુત મેળવી શકાય છે. બરોબર છે. તો આ રીતના ભરતી અને ઓટ એ પણ કેવું છે કે નિરંતર ચાલતી ક્રિયા છે. એટલે પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. તો એમાંથી આપણે આ રીતના આપણે ફ્રી ઓફ ની અંદર વિદ્યુત ઉર્જા પ્રાપ્ત કરી શકીએ છીએ. એનો આપણે વિડિયો દ્વારા આપણે અભ્યાસ કરીશું. તો આપ સૌ વિડિયો નિહાળીશું. Of hydropower that converts the energy from the natural rise and fall of the tides into electricity. Tides are caused by the combined effects of gravitational forces exerted by the moon, the sun, and the rotation of the earth. Tidal plants can only be installed along coastlines. Coastlines often experience 2 high tides and 2 low tides on a daily basis. The difference in water levels must be at least 5 meters high to produce electricity. Tidal electricity can be created from several technologies, the main ones being tidal barrages, tidal fences, and tidal turbines. Tidal barrages are the most efficient tidal energy sources. A tidal barrage is a dam that utilizes the potential energy generated by the change in height between high and low tides. This energy turns a turbine or compresses air, which in turn creates electricity. Tidal fences are turbines that operate like giant turnstiles, whereas tidal turbines are similar to wind turbines, only underwater. In both cases, ભરતી અને ઓટ દ્વારા સમુદ્રમાંથી આપણે કેટલા પ્રકારની વિદ્યુત ઉર્જા પ્રાપ્ત કરી શકાય છે. પછી આપણે કે તરંગ ઉર્જા.
તો તરંગ ઉર્જા એટલે સમુદ્રની અંદર સતત આપણે પવનોની ગતિમાં શીખી ગયા કે દિવસ તરફ પવનની ગતિ સમુદ્રથી જમીન તરફ હોય છે, રાત્રે જમીનથી સમુદ્ર તરફ હોય છે. એનું એ જ બેઝ છે કે સૂર્યપ્રકાશ આવે એટલે સૌથી વધારે ગરમી ક્યાં આગળ પડે? બંને જગ્યાએ પડે. પણ પાણી અને પૃથ્વી કરતાં પૃથ્વી ઝડપથી ગરમ થાય એટલે ત્યાં વાયુઓ ઉપર ચડે એટલે ત્યાં લો પ્રેશર સર્જાય, હવાનું હળવું દબાણ સર્જાય. એટલે દિવસ દરમિયાન સમુદ્રની સપાટી પર હવાનું પ્રમાણ વધારે હોય છે, તે તરત જ ઓછી જગ્યા પર જતું રહે છે. રાત્રે પાણી ધીરે ધીરે ગરમ થાય છે, ધીરે ધીરે ઠરે છે, એની કમ્પેરિઝનમાં જમીન ઝડપથી ઠરી જાય છે. એ વખતે તમે જુઓ છો કે સમુદ્રની સપાટી ગરમ હોવાથી ત્યાં લો પ્રેશર સર્જાય, પાણીની વરાળ સ્વરૂપે ઉપર જાય. જમીન સપાટી ઝડપથી ઠંડી થઈ જાય, ત્યાં હવાનું પ્રમાણ વધારે હોય છે. એટલે રાત્રિ દરમિયાન જમીનથી સમુદ્ર તરફ પવનની ગતિ જોવા મળે છે. તો આ સમુદ્રની સપાટી પરથી એક પ્રકારના પાછા તીવ્ર પવન, ભારે પવન હોય તો જ આપણે એમાંથી ઊર્જા પ્રાપ્ત કરી શકીએ છીએ. અને મોટા પ્રમાણમાં તરંગોને આંતરી એટલે એ જે પવનો હોય એની વચ્ચે આ મોટું ટર્બાઇન મૂકી, ટર્બાઇન ફેરવી અને આપણે એની ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં આપણે રૂપાંતર કરી શકીએ છીએ. તો આ રીતના શું કરવામાં છે કે સમુદ્રના તટ ઉપર આ રીતના ટર્બાઇન ગોઠવવામાં આવે છે. એ ટર્બાઇનની હવાની ગતિ અને તરંગ દ્વારા ફરે છે અને એના દ્વારા શું થઈ જાય છે કે ટર્બાઇન દ્વારા વિદ્યુતનું સ્ટોરેજ થાય છે, બરોબર છે, અને આપણને વિદ્યુત પ્રાપ્ત થાય છે. તો એને પણ આપણે એક નાનકડા વિડીયો દ્વારા નિહાળીશું કે કેવી રીતના વિદ્યુતનું ઉત્પાદન કરી શકાય. તો આપણે સૌ વિડીયો નિહાળીશું. It is ingenious. An enclosed chamber has an opening beneath sea level, which allows water to flow from the sea to the chamber and back. The water level in the chamber rises and falls with the rhythm of the waves, and air is forced forwards and backwards through the turbine, connected to an upper opening in the chamber. As it is compressed and decompressed, the airflow has sufficient power to drive the Wells turbine. It is a feature of the Wells turbine, named after its inventor, that it is driven in the same direction by both forward and reverse airflow through the turbine. Even relatively low wave motions can generate enough airflow to keep the turbine moving and to generate energy. વિડીયો દ્વારા તરંગ ઉર્જાનો આપણે અભ્યાસ કર્યો. હવે ત્રીજો છે સમુદ્ર તાપીય ઉર્જા, બરોબર છે. સમુદ્રના પેટાળની અંદર યાની કે સમુદ્રનું જે પાણી છે એ પાણીની અંદર જે જુદા જુદા સ્તરની અંદર આપણે હાલત શીખી ગયા કે સૂર્યપ્રકાશ દ્વારા પાણી છે, પાણી ધીરે ધીરે ગરમ થાય છે અને બપોર પછી હાઈએસ્ટ ગરમ થઈ જાય. તો એ ઉપરની સપાટી જ ગરમ થાય છે, બરોબર છે. નીચેની યાની કે સમુદ્રથી નીચેની યાની કે 2 કિલોમીટરની સપાટીનો આપણે અભ્યાસ કરીએ, 2 કિલોમીટર નીચેની સપાટી ઠંડી હોય છે, જ્યારે ઉપરની સપાટી કેવી હોય છે? ગરમ હોય છે. તો બે વચ્ચે લગભગ તમે જુઓ છો કે 20°C નો તફાવત જોવા મળે છે, બરોબર છે. જેમ કે નીચે 30°C હોય તો ઉપર 40°C જેટલું તાપમાન હોય છે. એમ તાપમાન પણ ગાડીઓ હોય છે અને એ શું થઈ જાય છે કે આપણે જોઈએ છીએ કે પાણી એક વખત ગરમ થઈ ગયા પછી ધીરે ધીરે ગરમ થાય છે અને ધીરે ધીરે ઠંડુ થાય છે. આમ એ પ્રોસેસ મોડી રાત સુધી ચાલુ રહે છે. આમ સતતના સતત 20° નો તફાવત આપણને જોવા મળે. એની અંદર પણ પેલી પવન ઉર્જાનો નિયમ જ છે. તો એની અંદર એક પ્રકારનું ટર્બાઇન અને એક એમોનિયાની ગેસ ચેમ્બર કે જે એમોનિયા ખૂબ જ ઝડપ બાષ્પશીલ છે કે એને સહેજ ગરમી મળે તો એ શું થાય છે કે બાષ્પમાં રૂપાંતર થઈ જાય છે. અને એ ચેમ્બર દ્વારા એટલે આપણે જોઈએ કે નીચે ભૂગર્ભમાંથી આખી એક નળી ગોઠવવામાં આવે છે. એના કારણે શું થાય છે કે ત્યાંની જે પાણીનો જે પ્રવાહ છે, ગરમ પાણીના કારણે એમોનિયા બાષ્પશીલ હોવાથી તેનું પ્રવાહીમાં રૂપાંતર થઈ બાષ્પમાં રૂપાંતર થાય છે અને એ પોતે ટર્બાઇન ચલાવે છે. અને આ બાષ્પને જે નીચે ઠંડુ પાણી રહેલું હોય છે એ ઠંડા પાણી દ્વારા પુનઃ પાછું પ્રવાહીમાં એમોનિયાને પ્રવાહીમાં રૂપાંતર કરી શકાય છે. તો આમ સતત આપણે એમોનિયાનો ઉપયોગ કર્યો. કેમ એમોનિયાનો? કે એ ખૂબ જ બાષ્પશીલ છે કે સહેજ ગરમી મળે એટલે એનું બાષ્પમાં રૂપાંતર થાય. એ બાષ્પમાં રૂપાંતર થઈ જાય એટલે એ વરાળ દ્વારા ટર્બાઇન ચાલે છે અને એ વરાળનું ફરી પાછી ઠંડી કરી અને પાછું એ ચેમ્બરમાં લાવી દેવામાં આવે છે. તો
આ રીતના એ તમે જોયો કે સતત ચાલતી પ્રક્રિયા છે. તો સમુદ્ર તાપી ઉર્જાને પણ આપણે એક નાનકડા વિડીયો દ્વારા આપણે અભ્યાસ કરીશું. તો આપ સૌ વિડીયો નિહાળીશું. Did you know that we can use the natural temperature differences in oceans to produce clean electricity day and night and all year round? This is called ocean thermal energy conversion, or OTEC. It works best in the tropical equatorial zone. Here, the ocean temperature difference is at least 20 degrees Celsius throughout the year. How does it work? The ocean's warm surface water vaporizes a working fluid with a low boiling point, ammonia for example. The vapor expands and spins a turbine that is coupled to a generator that produces electricity. The vapor is then cooled by cold deep sea water. That way, the working fluid condenses back into a liquid and you can reuse it. This makes it... The warm sea water of ocean is used to boil a liquid like ammonium. The vapors of this liquid at high pressure are used to rotate the turbine, which produces electricity. The vapors are cooled in the condenser by cold water, pumped from the deeper sea. And this process is repeated again and again. This is a... આપણે એની ઉષ્મા દ્વારા આપણે વિદ્યુત પણ પ્રાપ્ત કરી શકાય છે. આમ આપણે સમુદ્રમાંથી બળતી ઉર્જા સ્વરૂપે, તરંગ સ્વરૂપે અને સમુદ્ર તાપી ઉર્જા સ્વરૂપે આપણે સતતના સતત શું કરી શકીએ છીએ કે એમાંથી ઉર્જા પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે આપણે જોઈશું બીજો પોઈન્ટ છે કે ભૂતાપીય ઉર્જા, યાની કે જમીનના પેટાળમાંથી કેવી રીતના કરી શકીએ. તો પહેલા આપણે જમીનના પેટાળની વાત કરીએ છીએ કે જમીનમાં જુદા જુદા રેતી, માટી, કાંકરાના જુદા જુદા સ્તર આવેલા હોય છે, કોલસો આવેલો હોય છે, પેટ્રોલિયમ આવેલું છે, અને એની નીચે પૃથ્વીના પેટાળની અંદર એક પ્રકારનો લાવારસ આવેલો હોય, બરોબર છે. એ લાવારસ શું થાય છે કે એકદમ ગરમ હોય છે, બરોબર છે, ઉકળતો હોય છે. તેમાં તમારે હાથ નાખો નહીં તો તમારે લાવારસ નીકળતો, ટીવીમાં જોઈ શકો છો કે લાવારસ નીકળે છે, એના કારણે ઘણું નુકસાન કરતું હોય છે. તો પૃથ્વીના પેટાળની અંદર લાવારસ રહેલો હોય છે. એ ચોક્કસ ઊંડાઈએ પ્રવાહી ખડક ઉપરને, જે પ્રવાહી ખડકોને ઉપરની તરફ ધકેલે છે. જો વધારે પ્રેશરથી આવે તો જ્વાળામુખી તરીકે ઓળખવામાં આવે છે, જેને આપણે ગરમ બિંદુ તરીકે ઓળખીએ છીએ, બરોબર છે. પ્રવાહી પદાર્થ સતતના સતત આમ ઉકળતું હોય, આમ ઉપર લાવે, બિંદુ સુધી ઉપર લાવે તેને ગરમ બિંદુ તરીકે ઓળખવામાં છે. અને ભૂગર્ભની અંદર પણ આપણે જે રીતના જમીન ઉપર નદી વહે છે, એ રીતના ભૂગર્ભની અંદર ભૂગર્ભીય જળનો પ્રવાહ વહે છે, બરોબર. એ આપણે સેટેલાઇટથી જોઈ શકીએ છીએ, બરોબર છે. તો એ ભૂગર્ભીય જળ છે, એ જળ આ ગરમ લાવાના સંપર્કમાં આવે એટલે શું થાય આપણે જાણીએ છીએ કે પાણીનું વરાળમાં રૂપાંતર થઈ જાય. એટલે એ વરાળમાં ઉત્પન્ન થાય એટલે વરાળ પાણીમાંથી પાણીનું વરાળ રૂપાંતર ઉપર આવે. એ વરાળને આંતરી જાણે કે જે જગ્યાએથી વરાળ નીકળતી હોય એ જગ્યાએ ટર્બાઇન ગોઠવીને એમાંથી વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે. પણ મિત્રો આ જે છે એ જગ્યા ખૂબ જ ઓછી છે. દરેક દેશની અંદર આ શક્ય હોતું નથી. જે દેશની અંદર જ્વાળામુખીનો પ્રદેશ વધારે હોય એ જગ્યાએ આ ભૂ જમીનમાંથી આપણે ખૂબ જ સરળતાપૂર્વક આપણે વિદ્યુત ઉત્પન્ન કરી શકીએ. તો બે દેશો છે, એક તો ન્યુઝીલેન્ડ છે અને યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકાની અંદર. આ બે દેશની અંદર જ તમે જુઓ છો કે આ ભૂતાપીય ઉર્જા દ્વારા ની જે ઉષ્મા ઉર્જા દ્વારા વિદ્યુત પ્રાપ્ત કરી શકાય છે. તો આપણે એને પણ એક નાનકડા વિડીયો દ્વારા નિહાળીશું. તો આપ સૌ વિડીયો નિહાળીશું. Geothermal energy is generated and held in the Earth's crust. The deeper into the Earth you go, the hotter the temperature of the rock. In non-volcanic regions, the temperature generally rises 2 to 3 degrees Celsius every 100 meters, the heat deriving mainly from the natural radioactive decay of minerals. There are several methods for harnessing this energy. Very low temperature geothermal energy can be captured at relatively shallow depths of up to 100 meters, where the temperature of the rock is generally below 30 degrees, adequate for heating individual homes with the aid of a heat pumping system. Low temperature geothermal energy is drawn from deeper into the earth, where temperatures rise from 30 to up to 150 degrees. Rainwater, which permeates the ground and is warmed by contact with porous rock, is extracted through drilling and can require a replenishment of the water table. This form of energy is generally used for collective urban heating systems or for heating large buildings.
High temperature geothermal energy can be harnessed from deep resources 1500 meters beneath the surface where temperatures rise above 150 degrees, allowing the production of electricity. Geothermal energy is considered effective, reliable, sustainable and environmentally friendly, but by extracting heat from the earth, the rock cools down, causing depletion of આપણે ઉત્તાપીય ઉર્જામાંથી અને કે જમીનમાં જે લાવારસ રહેલો છે એમાંથી કેવી રીતના વિદ્યુત પ્રાપ્ત કરી શકીએ છીએ એમનો વિડીયો દ્વારા અભ્યાસ કર્યો. અને આજનો છેલ્લો પોઈન્ટ છે આપણે ન્યુક્લિયર ઉર્જા. યાની કે જે ન્યુક્લિયર ઉર્જા એટલે કે જે યુરેનિયમ, થોરિયમ અને પોલોનિયમ જેવા યુરેનિયમ જે પદાર્થ છે, બરાબર છે, કે આ જે ત્રણ પદાર્થ છે એ હાઈએસ્ટ ગરમી પેદા કરે છે. કેટલી ગરમી હોય છે આપણે એક અંદાજ મુજબ કે ટ્રેન, આખી ટ્રેન ભરી, એક ટ્રેનની અંદર 20 બોગીઓ આવે, યાની કે 20 ડબ્બા આવે. એક જે ટ્રેનનો ડબ્બો હોય એની અંદર 4 ટ્રકમાં એટલો કોલસો સમજી શકે. એવા 20 ડબ્બાઓની ગરમી પેદા કરીએ એની ફક્ત આપણે n જેટલો યુરેનિયમ, પોલોનિયમ કે થોરિયમ હોય એની ગરજ સારે છે. તો આપણે જોઈએ છે કે યુરેનિયમ, થોરિયમનો ઉપયોગ વિદ્યુત માટે પણ કરવામાં છે. ખબર પણ હવે મોટા મોટા દેશો આપણે શું કહે છે, આ ત્રણ દેશો બધા જે રેડિયો એક્ટિવ પદાર્થો છે તેનો અણુબોમ્બ બનાવવા માટે, પરમાણુ બોમ્બ બનાવવા માટે એનો ઉપયોગ કરે છે. તો સૌથી પહેલાં આપણે શું કરવામાં આવે છે કે ન્યુક્લિયર ઉર્જામાં આ યુરેનિયમ, પોલોનિયમ અને થોરિયમ જેવા ન્યુક્લિયસ ધરાવતા જેનું કેન્દ્ર છે, કેન્દ્ર ઉપર ઓછી ઉર્જા ધરાવતા ન્યુટ્રોનનો મારો કરવામાં આવે છે. એટલે શું થાય છે, આવો એક યુરેનિયમનો પરમાણુનો એક નમૂનો હોય, એને ઉપર ન્યુટ્રોનનો મારો કરો એના કેન્દ્ર પર, એટલે 2 યુરેનિયમ પ્રાપ્ત થાય, બરોબર છે. પણ એમાંથી જેટલા મૂળ યુરેનિયમની અંદર જેટલી ઉર્જા હોય એના કરતાં એમાંથી 2 જે બને છે એનાથી સાધારણ જ ઓછી હોય, બરોબર છે. તો એ શું કરે છે કે એકમાંથી 2 થયા, 2માંથી 4 થાય, 4ના કેટલા થઈ જાય, 16 થઈ જાય. એ રીતના આમ સતત ગણતરીના કલાકોની અંદર વિભાજન થાય છે. આપણે એકની જ વાત કરીએ છીએ, એકના 2 થયા, 2ના 4 થયા, 4ના 16 થયા. અને એની દરેકની ઉર્જા તો કેવી હોય છે, તો મૂળ જે યુરેનિયમ હોય એના જેટલી સાધારણ ઓછી હોય છે. આ વિપુલ પ્રમાણમાં ઉર્જા કરે છે અને મૂળ દર કરતાં સેજ વધારે હોય છે, યાની કે જે વિભાજનથી મળે છે એનું સાધારણ ઓછું હોય છે. યુરેનિયમ વડે મળતી ઉર્જા છે એ કાર્બન જે આપણે કોલસો સળગાવીએ છીએ એના કરતાં 10 મિલિયન વધારે છે. 10 મિલિયન એટલે આપણે મેં સાદું ઉદાહરણ આપ્યું, બરોબર છે, એટલી વધારે છે. ન્યુક્લિયરની અંદર આપણે વિખંડન કરી, આપણે 1માંથી 2, 2માંથી 4, 4માંથી 16 વિખંડન કરી આખી સાંકળ જેવી પ્રક્રિયા ઉત્પન્ન કરવામાં આવે છે. અને એમાંથી એ વરાળ ઉત્પન્ન થાય છે અને એ વરાળ દ્વારા ટર્બાઇન ચલાવી શકાય છે. એટલે ન્યુક્લિયર ઉર્જામાંથી સૌથી વધારે આપણને ઉર્જા પ્રાપ્ત થાય છે, પણ એ ખૂબ જ જોખમી છે. આજુબાજુના પર્યાવરણમાં સેજ જો આ યુરેનિયમ લીકેજ થઈ જાય તો શું થઈ જાય છે કે એ પર્યાવરણને અને મનુષ્યને હાનિકારક પહોંચાડી શકે છે. આમ ન્યુક્લિયર ઉર્જામાંથી સૌથી વધારે આપણને ઉર્જા પ્રાપ્ત થઈ જાય છે કે આલ્બર્ટ આઇન્સ્ટાઈન સૂત્ર E = Δ me² વડે પણ આપણે માપી શકીએ છીએ કે જે ન્યુક્લિયસનું વિભાજન કેવી રીતના થાય છે. એક હિલિયમ હોય અને બીજો હિલિયમ હોય, એ બંનેનું આપણે પ્રતારણ કરવામાં આવે તો એકને એક 2 થવા જોઈએ, બરોબર છે. ટોટલ 4 થવા જોઈએ, પણ કેટલા ઉત્પન્ન થાય છે, 3 હિલિયમ ઉત્પન્ન થાય છે, બરોબર છે. એટલે કે ખૂબ જ સાધારણ ઓછી ઉર્જા પ્રાપ્ત થાય છે, પણ કેવી થઈ જાય છે કે વિખંડન દ્વારા સાંકળ પ્રક્રિયા સતત આગળ જઈને ગણતરીને કલાકોની અંદર. તો તેથી ન્યુક્લિયર ઉર્જામાંથી આપણને ખૂબ જ વધારે પ્રમાણમાં આપણને વિદ્યુત પ્રાપ્ત થાય છે. તો એને પણ આપણે એક નાનકડા વિડીયો દ્વારા અભ્યાસ કરીશું. તો આપ સૌ બધા વિડીયો નિહાળીશું. Of electricity from nuclear energy. The process of a heavy nucleus splitting into 2 middleweight nuclei is called nuclear fission. Uranium-235 absorbs a slow neutron to become uranium-236, which gives 200 mega electron volts of energy. A reaction that continues on its own, that is, when one reaction occurs and it triggers the occurrence of next reaction, is called as chain reaction. Controlled chain reaction is used in nuclear power plants. To generate electricity,
The energy released by nuclear fission in the nuclear reactor is used to generate steam, which drives turbines connected to generators. The process of two or more light nuclei combining to form a heavier nucleus is called nuclear fusion. Energy in the SANJAY. ચાર વિદ્યુત ઉર્જા છે, સામુદ્રિક ઉર્જા, એમાં પડતી ઉર્જા, તરંગ ઉર્જા, સામુદ્રિક ઉર્જાનો વિડીયો દ્વારા અભ્યાસ કર્યો. ભૂતાપીય ઉર્જા, ન્યુક્લિયર ઉર્જાનો પણ આપણે વિડીયો દ્વારા અભ્યાસ કર્યો હતો. તેથી શું થઈ જાય, કેવી રીતના વિદ્યુત ઉત્પન્ન થાય છે એ આપણે જાણી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આટલું જ.